મારું ઝાડવું જતી રહ્યા લ્યા હે ઉપરવાળાની વાત છે નીચની વાત રમેશભાઈ પણ એ ઝાવડા જેવું કોગડું કોડું પકડ્યું જેવું આ ઝાડવાને પકડી રાખજે તું સતી ના થોડું માતા પીડાડો બે છોડ તો આનું હે અગર પાવડિયા હે રણછોડ રાયની જય તલવાર જીલઈનો ઘા કહેવાય ની વેળાઈ અરે રે સંપૂર્ણ ભોગ ઓમ નમઃ પાવડિયા મતા એ શ્રામ ઓમ મતા હવે વગન કો સડી માતા એક માતા બોલો ખૂબ સારું બોલો વારી સીધી પાર્ટી કોડવાવીનો ભાઈ આવો આવો એ પાવડિયા વગર નું સિકોતર માતા અને સંપર્ક જો ખોયેલો પાછું ના આવ્યો મારું નામ તો માતા કરવો ખૂબ સારું બોલો મિત્ર
ખૂબ સારું બોલું ભાઈ વેળા એ ખૂબ મજા બોલું એ ગરદણીઓ ખૂબ મજા કહું છું ચંપકભાઈ ખૂબ સારું બનશે માતા મેલડી હસીની છે મેલડીના ભગવાનના દર્શન એ ઘટના નાયો ખૂબ હું મજા કહું છું વીર આજ તો 18 આલમની હું મજા કહું છું વીર અને મારી ગાય કુવાસીને ખૂબ ખમા કરું છું એ પાવળિયું ગવૈયું ખૂબ મજા કહું છું તમારી સરસ્વતીએ મજા કહું છું અરે મને માયા લગાડી મારવા બાપુ સદી બાપુ એ મારા ભૂવો ગમતો ખૂબ મજા કહું છું હું માતા સદી એ બહારથી આવેલા મહેમાનો ખૂબ મજા કહું છું માતા સદી એ ગરદણીઓ આ ચંદણી તમારી હોનાની આ અવસર તમારો હોનાનો અને કાશીના દરબારમાં તમારું વાવેતર થઈ જાય એવું આજ હું માતા સજી કહું હે ભગવાન પ્રભુ ચંપકભાઈ સધી તારી માતા મેલડી મજા કહું છું હું માતા મેલડી ક્ષમા કહું છું ભાઈ જેવા ભાવથી આવ્યા છે એવા દીવાનો પ્રભુ હોમને આલી દે ભાઈ કે ભાઈ માતા મેલડી ખોટ રહેવા દે એવું કોઈ રે એ બતાવો મેલડી માનો માદડો
ભાઈ ગઢના નાયક હું માતા મેલડી ખૂબ મજા કરું છું ભાઈ દરેકનો મારા રોમ રોમ છું કોટેહર માત કી જય. ઓ જીહરભાઈ બાપુ આવજે મારી ધોણધાની બોચિયરાઓ બાપુ બાપુ મારા કોરા કપાળના લીલા લીટાયાવો ચેહરભાઈ હોંભળના ગઢના ન્યાયીઓ ભળો ના ઘડિયાળ બંધ થઈ જાય તો દુકાનમાં હમી કરાવાય ઘડિયાળ બગડો તો દુકાનમાં હમી કરાવાય મયુર સમય બગડો તો વના જેવો દેરો સુધાર મારા ગરીબના ઘરના બો લશ્કરિયા લાડાયા મારા ભમરિયા બાપુ મારી જબરીને દુરાવે રોચી હરભૈયા અમે કરમના ચોપડે લખેલું નથી જોડતા રચના હે કલમે શું રચ્યું નથી તારા વેદનું વિશ્વ અમે તુને રાજુભાઈ ચંપકભાઈ ગઢની 18 આલમ હું માતા ખૂબ રોમ રોમ રાજુભાઈ જો કદાચ ગોંધથી જોડો પહેરી મરતુલીની ચિહર રામ મોડવો મારવા આવી તો મારો ચિહરનો લેખ કર્મથી મન કરવાની મારી ચિહરની ટેવ છે પણ જો કદાચ આ મોડવો મારવા આવીશું એટલે કદાચ આ મોડવો ભૂલતી છું આ દીવાના હું ભૂલતી છું તો જો મારી ભૂંભળિયાની ચહેર છું મોને એની ચહેર છું શું કહું છું મોને એની ચહેર છું વિશ્વાસની ચહેર છું ભાઈ તો આ દીવાના શરતો શરત બોલીને હેડું છું આ મોડવો રે સપાળો ભળો ના મારા
કંકોતરની રમેલ છે ભાઈ માં કોકને ધૂણવાનો વારો આવ્યો માં કોકને ગાવાનો વારો આવ્યો કોકને જોવાનો વારો આવ્યો બોય કોકને ખૂણામાં બેસીને વર્તો કરવાનો વારો આવ્યો એમાં વતેડે કોઠો પડી વન રોવાનો વારો આવ્યો માં કોઈ સોનું રોવાનો વારો આવ્યો સ્વભાવનો કોકને ઉખાડું રોવાનો વારો આવ્યો હોય કોકને કર્મની કઠણાઈનું રોવાનો વારો આવ્યો હોય વતેડ વટો મારજે માં નવમી ના ભીની વાત જોડજે દેરાય આવો ન વગાડો વગાડો ખૂબ સારું ખૂબ મજા બોલું ભાઈ આ વેળાએ હું ભગત નો વીર દરેક દરેક ને કમાકી છું ભાઈ મારા નારસંગા વીરના દરેક દરેક ને રોમ રોમ શ્રી ભાઈ આ વેળાએ આ ભૂમિએ આ ગાદીએ ખૂબ સારું ખૂબ મજા બોલું ભાઈ આયા જ્યાંનું પરમોણ આ ફૂલોના પ્રભુ રાખશે આ ગાદીના રોમ રાખશે ભાઈ દરેક ની આબરૂ મારો ભગવાન રાખશે ભાઈ આવું હું ભગત નો વીર છું પછી ગરદણીઓ ખૂબ હરકથી આ મળવો આડ્યો છે શું પૂછું ભાઈ તે આ તમારું ફુલેકું વાપરેલું ભગવાનના ચોપડે ભેળા લઈને ખવડાવ્યો આવું હું ભગતનો વીર છું ભાઈ પછી સ્વભાવવાળું દરેક દરેક નું આયા જ્યાંનું પરમણ રહે ભાઈ આબરૂની લાજ મારો ભગવાન રાખશે ભાઈ શું પૂછતું પછી સ્વભાવવાળો દરેક મારી ગાય કુવાસીનો મારા વીરના ખૂબ આશીષ છે ભાઈ બાપુ બાપુ ગાય કુવાસીનો વારું વીર છું ભાઈ એ પાવળિયા ખૂબ મજા બોલું ભાઈ આ વેળાએ સ્વભાવવાળો આ માતાના દીવાની શરતમાં રહેજો ભાઈ કોઈ દાડો જગતમાં કોઈ તમને હુના નહીં મેલા આવું હું ભગતનો વીર પૂછું ભાઈ વગાડ પાવળિયા હું વેળાએ માતા કે માડી હો ભળના માં શિયાળાની રાત છે કોઈને ઓછું ઓછું હોય માં કોણ મોડજે ચીડી વાત મોઢું માં કાળી રાત પડી હોય રે રે માં ખાટલો હોય માવા ભળને ઊંઘવાની વેડા બનાવીને પાથરવા ના મળ્યું પાથરવા મળ્યું હોય પણ ઉઠવા ના મળ્યું હોય એ બધું મળ્યું હોય હમી હોજનું વાળું ટેમે ના મળ્યું હોય દેરાયા મારી વેળાની વાતો જોડનારી ઓ દેવી આવો ખમર તમનો બા ભગતની માતા દરેક દરેક ને ખમાકું છું ભાઈ આ વેળાએ ખૂબ સારું ખૂબ મજા બોલું છું આ અવસર હોનાનો સભાવાળો આ મેમનો ને મજા બોલું છું સભાવાળો એ મારા લેબડાની જવુના દરેક દરેક ને રોમ રોમ છું
હા ડાલવાણીયાને બધા ખમાને મજા કરશું ભાઈ કબકભાઈ મારા વેળાના દેરાયા મારી ગુજરિયાની બેટીઓ મારી જબરી શું કહું છું અને બારને ખાતા જો પાલું ના બતાવ તો મોત શીખો છે માતા નહીં તો હું વાય કે રંબા આવી છું કઈ પડ્યા આ બાર શીખોતરે તો મોઢો રંબા આવી ગયો હોનાનો જેણી જેણી ડબલી મોઢો મારી માતા ગધરે મારી માતા શીખોતરનો મોઢો વે મારા વગર પૈસો ના વકીલાઓ મારી જબરી ન જોરાડી મારી ઉજ્જૈન ના ભગવા ઝંડાની મારી મન હેતુ મોણહોની મન મેળું મોણહોની દેવી મેલની મારો વશોનો હેદવાડો રે મારી ઉગતા ભોરની ઉગતા નારણ ન મળનારી આવો જીવના જીવડીનો તમે નોમો રાશો રે રે હિરિયાના રાસુનો નોમો રાશો એ મા જીવન ગદમાલની મારી વલભી વાઘરેણની મારી રે રે મેલની આવન તુમાજીના ઘરની વેળા ઊભી ઊભી વેચાતી હોય માઈને તારા જેવા દેરોના મોરતાયા કે કાળી રાત પડી હોય માં દુનિયા ઊંઘતી હોય ને મારા ધરોઈને રોવાના હારાયા મન તારા મેલડીના મોઢે ઘોડો પસાડવાનું મન થતું હોય ભૌમિક ખાલી પેટમાં દુખાય ને મોથું ચડતો વનાનો મનો નારિયેળ નામો નાય ભાઈ એ તો જેનો મેળવાનો માર વાજ્યો હોય જેનો દુનિયામાં હંતઈને ફરવાના વારાયા જેનો ગોમના ગોદરા એકલું બેહવાના વારાયા એ મારી આગ ઝાડી આવજે મેડી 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 આય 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 આય
આજ વેળાએ મારી શિવકરણના ઓતેડાની મારી શિવકરણના ધૂણાની માતા મેલડીના હોનરમ મારી બાઈએ ગુને કળ કુમાશી નોના બાળે મારી પાઘડીએ મજા હું કહું છું ભાઈ સ્વભાવવાળું એ ભાઈ કોઈનું નોમ આવડતું હોય કે ના આવડતું હોય હું કહું છું મારી માતાના પેટ ભરી નાખી છે હું કહું છું ભાઈ સ્વભાવવાળું હું બાપાની માતા છું હું કહું છું એ ભાઈ પ્રધાનીઓ રતી રતી મજૂરી કરી અને આ ગુલાબની પોખડીઓ વેરી રહ્યા છો હું કહું છું સ્વભાવવાળો એમને એમ નહીં વેરાતી હે સાચું મળી હોય ભાઈ કલાકાર તો ઘણું વિચારવું પડે ઘણું આયોજન કરવું પડે તાણે આ પોખડીઓ વેરોય છે હું કહું છું એ ભાઈ તમે ખરો પરસ્યો પાડી ના જા પોખડીઓ કદાચ આ બાળ જે પુત્રના નોમથી વેરી રહ્યા છો હું કહું છું અને બરોબર હું બાવાની માતા બોલતી છું શું કહું છું તો કદાચ મારો ભગવાન ભેળો રાશી હે સવારમાં સૂર્ય નારાયણ કલ શીર્યા હોય ખીલી રહ્યા હોય હું કહું છું અને બરોબર હું મેલડી જાતો જાત લેખેના લેજો મારું નામ બાવાની તારી તો માવો ભળનો મોનવી કોઈના છોકરાને 100 રૂપિયા વાપરવા આલવા હોય તો એ વિચાર કરવામાં આ ધણી હે તારા પાછળ વાપરવામાં મુઠ્ઠી વાળવામાં જો નહીં ખીચાવામાં જો નહીં મેલડી વભળજે કે માવો ભળન ગોડા છીએ એટલે તને વેટઈ રહ્યા છીએ તારાઓ તો દુનિયાના જેમ હિસાબ મારીને ઘેર બેઠ્યા હોય પણ ન્યાયો ભળન દુનિયામાં એક એવી કહેવત છે જેને વાપરવું છે ને કદી ખૂટ્યું નહીં ભાઈ એ જેને ભેગું કરવું છે ને કદી ભેગું છું નહીં બગાડ કલાકાર પાવળિયા કદાચ વેળાએ કદાચ મને બાવાની માતાને જો ભાવથી રમાડી છે ને અને જો હાથથી ઓતડી રમાડી છે તો ગોડા જો તારી રેડીએ રંડા પાવાડ્યું મારું નામ બાવાની ના કરવા દીધી નો કરી નો કર્યા સીધા છે ના કરાવી ગુલામી ના કરાવો કરવાની દીનો કરી નો કર્યા સીધા છે કરાવી ગુલામી ના કરાવો મને અમનની સલાહો કરતારો અમનની સલાહો બનાયો મેલડી સમત શિકારો મેલડી રામો મારી ભાઈઓનું શું કહું છું નોના વળતા રહી બેઠી છી શું કહું છું કોઈને કદાચ કોઈ અધૂરો કોમ પડે છે મારો ભગવાન જરૂર પાર પાડશે હે જો ખરા ખરીનો ખેલ હોય અને કોઈ પાર પાડવા વાળું ના હોય અને કોઈ દીરો બાવળું ના પકડતો હોય કંદાડા મને શિવકરણ બાવાની મેલડી યાદ કરતો તો કદાચ બધાને કે તો જીન જીન રે માં જીન ભવી બેડા જોવાના મારા આવીને તારા વર્તાયા બાબા આજે મારી માતાની હેલ છે અને રોકું છું હે કદાચ મને કોઈ ઓળખતું હોય કે ના ઓળખતું હોય અને મારો વિડિયો જોયો ઉપરાંત જો ખાલી મનોમન વર્તો કરે ને તો 3.5 દાડા ન થવા દેતી હું સાધનાની માતા છું રોકું છું એ ભાઈ મારી સિક્કા માર્યા સાચું મારી રોકું છું આજ દુનિયા બાપુ નહીં કહેતી એમને એમ મેં સિક્કા માર્યા છે હે આ તો દુનિયા બેઠી છે મારો ભુવા વેલ ગ્રેજ્યુએટ છે પાછો ઇંગ્લિશ મીડિયમ હું કહું છું એન્જિનિયરિંગ કરેલું છે નોકરી કરી છે પછી ધૂણો દખાઈને બેઠો છે હે એ કોક મળ્યું છે ને કોક વર્તો પૂરો કર્યો છે તાણે બન્યું છે હે નકા જમાનો છે માતાને કોઈ માનતોય નહીં આમ છે ને તેમ છે કેમ છે ભાઈ બાપા તમે તમાર ઘેર રહો તમારું કામ નહીં હું કહું છું અનિલ અને આજે કદાચ મારી માતાને કોઈ મશ્કરી કરી જાય તો 3.5 દાડે તો આખું ઘરના ધૂણાવ મારું નામ માતાના ઘેર અરે હે
કદાચ ચોક કાળોતરો નાગ ફરતો હોય ને તો એના દોતમાં ઝેરો હોય, ચોક વીંછી કાઢતો હોય તો એની પૂંછડીએ ઝેરો, એના ડંખમાં ઝેરો હોય. હા, પેલી મોખી ઉડતી હોય મધની, એના માથે ઝેરો હોય. અને તમે કાળા મોથાના મોનવી બેઠા, તમારા મનમાં ઝેરો હોય. હું કહું છું, હું બાવાની માતા એવું કહું છું કે મારા તમે રૂપિયા ખાઈ જો ચાલે. હું કહું છું, મારા મઢમાં પડ્યા અને એક વખત તમારી ગરીબી હોય, મારા રૂપિયા ખાઈ જો તો ચાલે, તમે મારા છોકરો છો. હું કહું છું સભાવાળું, હે મારા દીવામાં જી થતું હોય, દીવો થતો હોય, ઘરમાં જી ના હોય ને એમાંથી બે ડેકલી લઈને છોકરાને ખવડાવો તો મને કોઈ વધો નહીં. હે પણ મારા માતા મારા વેણમાં ઝેરો, જો મારું વેણ ખાઈ જો હાથ બેઠીડા છું, માતા છું. મેલડી મેલડી તારે પણ બેઠવું નહીં માં કોઈને તોહણીઓ ધોવી નહીં ને સીધી ટેબલ ને ખુરશીઓ લેવી જવામાં. પણ જગતમાં એવી કહેવત કહેવાય છે, રાજા બનવો હોય તો વના સેવક ના છે મજૂરી મજૂર ના ધમ કરવી પડમાં. એ તો જીને ખીચા હોમો લબડો ના બાળ્યો હોય માવો ભરને તારો મેમણ ભાડીને રાજી થઈને દેલો મળે મેલડી આવા. જેવા તમારા ભાવ હોય, જેવા જેવા તમારા વર્તા હોય, આજે પાર પાડવાની તેવડ ધરાવું છું. હું બાવાની ધોણાની માતા છું, હું રાત દાડો તપની માતા છું. હું કહું છું, તો મારી કોઈ ભૂલી છું કે મસ્કરી કરી જાય ને તો ધોળા દાડે ડીસાની બજાય ધારાસભ્ય ઉભો કર્યો તો તંદાડે બધા ભૂવા હોઈ ગયા હતા. હું કહું છું, હું બાવાની માતા છું. અનિલ જો કદાચ વર્ષ ભાઈ મારી મસ્કરી કરી પડે ને દરબારના ગામમાં તો હવારમાં દાડો નતો ઉગવા દીધો. હું બોલીને મારા ઘેર જતી રહી, પણ હમાસાર આયા વગર ના રે. હું કહું છું, હું કાળઝાળ માતા છું. હું કહું છું, મોઢામાંથી એક વખત બોલું અને એક વખત થૂકું તો વળીને પછી ગળવાની તેવડ નહીં રાખતી. હું કહું છું સભાવાળો, એમને ફોડા લાયા હાટે ગભા લાયા હાટે માતાઓ નહીં જગતમાં ભાઈ. એવો તમારો ઓતડા વિશ્વાનો ભાવ જોવે. પણ કલાકાર જો કદાચ મારી મેલડીની વિશ્વા રોહો હોય અને જો કદાચ હું માતા મેલડી પરીક્ષાએ ઉતરી છું તો તમારું લુગડું હગું ના રાખું. જો કટોરો લઈને ભીખ માંગવા જો ભીખ હાલવા વાળા ના મળવા દઉં. હું કહું છું સભાવાળો, ઓભળજો. સાચું મળી, સાચું તમે મળી. એવા મોટા મોટા માણસો પાસે બેહો તો ઈ દાડા ઈએ તમારા હગા ના થાય, પણ તોય તમે મારી મેલડીનું નામ તમારા મોઢેથી ના એથી ના છોડો. હું કહું છું, અને પછી હું ખેલ ખેલવા ઉતરું છું, રાજા બને ના ફેરું મારું નામ મોટા ના કહેવાય. મેલડી મેલડી તારા જેવું દેરું રીહઈ જાય માં, તું એ મારી માતા છે. તારા જેવું દેરું રીહઈ જાય તો નવખંડ ધરતીમાં કોઈ માજ્યું સપન્યું એ આલા નહીં. મોના જેવું દેરું રીજી જાય તો પલમો રોકમાંથી રાજા બનાવ. જે આપણા શંકર ના લેતા હોય આપણી વાટ જોઈને બિહાડો ખમાન. આઈ આઈ હે તો કદાચ મારી બાઈ ગુનો કુંવાશી કદાચ ચોક બેઠી છે અને કદાચ કોઈને કદાચ ચોક હવાશીર માટીની વાત દાડોથી દીકરા તો લોટ આલી લીધા છે. હું કહું છું, પણ કદાચ કોઈને હવાશીર માટીની ખોટ હોય તો મને શિવકરણ બાવાની મેલડીની યાદ કરજો અને મન ઓરતો કરજો. અને કદાચ 3 મહિના થઈને જો હારું ના બતાવડું મારું નામ માતા ના કહેવાય. હું કહું છું, એ ભાઈ જો કદાચ આ તમે મજૂરી કરીને આલ્યું છે અને ભાવથી આલ્યું છે તો બરોબર હવા મહિનો બને. અને જો કદાચ એનો લાભ હાલવા તમને ખબર હોય એવું નહીં, હે વગર ખબર હોય અને તમે અજાણતા હોય લાભ હાલવા ઉતરું મોંજો બાવાની માતા બોલીને લીધું હોય. એ રાજબાઈ એ ઉદાચરણની વિધિ કરી રે.
તારો વળતો તો હું ઘડી બે ઘડી રમવા આવીશું ના કે મારા શેરો પણ પૂછો કે એની તો ના છે બાપા શું કહું છું હું કંથેરનું જાળું છું હું કાળી નાગણી છું જો કદાચ બોલવામાં ભોન ના હોય તો હવારમાં દાડો ઉગતે ઉગતે કદાચ જો ધોળા દાડે હેડા જાતો ને ડંછા વગર ના હું ઉદાની રાધલ છું શું કહું છું ભાઈ બાવાળો મારી બાઈએ પુને કોને મજા બોલું બાપા શું કહું છું હું ભાવની માતા છું કલાકાર આજે કદાચ મારા છોકરાને મને રાજલને ધૂણવાનો શોખ નહીં શું કહું છું આજે મારા છોકરામાં કોલ છે ખરાખરીનો ઘેલો હોય અને વિજ્ઞાન જાત થાવ વાળા નેવા કદાચ આઈને ભળાઈ જો હોય ચંદાડે મારે રાજલને હાજર થવાનું છે ચંદાડે એને મારે ચમત્કાર બતાવવાનો છે શું કહું છું સભા વાળો હે એવી મારી હેલ છે આજે કદાચ હું હર્ષ ભાઈ ઉતર્યો તો કોઈ વેણ કોલ નહીં કરતી કરવું એટલું મેલડી ને શીગુતર ને કરી નાખે બાકી હું રાજલ કોઈ વેણ કોલ નહીં કરતી ખાલી આશી હલવા આવું છું ભાઈ મારી મેલડી ના કે રાજલો ભળો ન ભળો ન માય મારો તો તારા જેવા દીરો ના આશી જોવામાં રે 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 માવ ભળન દુનિયા વેલી બનન મારી વાજણ કોઈ હકુ ના હોય તારા જેવું જીને મીઠું મરચું લાવવાનું રીત ના હોય માઈના તારા વરતા આવવા તમારો વર્તો પડ્યો છે શું કહું છું તમારો એક વર્તો પડ્યો છે અને તમારો એક ઝઘડાનો બોલે પડ્યો છે બરોબર હું બાવાની માતા બોલતી હોય તો શું કહું છું બરોબર હું ભણમાં બોલતી હોય અને બરોબર કદાચ હું ચોપડો ઉકેલીને જાતી હોય હે પણ જો કદાચ આવો નવો વિશ્વાસ બરોબર તમારી માતા ઉપર રાખજો હે જો કદાચ 6 મહિના નહીં બનવાડી હવે મારી માતાના આશીષ છે શું કહું છું હે મારી નજર મારો અને કદાચ ભીત ઓળું ના પાડું મારું નામ બાવાની માતા શું કહું છું છે ભાવાળો એ ભાઈ જગતમાં હોય ભુવાય ઘણા હોય અમે મરદ છે અમે મૂછવાળા છે ભાઈ તમે મરદ ના કેવરો તમે મૂછવાળા ના કેવરો શું કહું છું મરદ તો એને કેવરાય કે ભર બજારે કોઈ બાઈબુન ઉપર કદાચ કોઈ ખરાબ નજરથી ખરાબ દ્રષ્ટિથી કદાચ જો એની આબરૂ લૂંટવા ઉપર બેઠો હોય તંદાડા તમે હાવ હડેલા હોય તમારી મૂછો ઓકી હોય કે મૂછો હોય ના શું કહું છું પણ દાડે તો તમે એની વારમાં ઉતરી જો એને મરદ કેવરાય હે અને એવા મરદનું હું વાવડું પકડું હું મરદની માતા છું હજુ મળી સુખની વેળાએ માં સુખની વેળાએ માં સુખની વેળાએ માં સુખની વેળાએ ગરીબ મરો મારો માતા ગરીબ મરો મારો જોગીના જમાતરી વાળી ચિટિયાના ધુરા
બાપા શું કહું છું હું સુખરામ જોગીના અંબોડાની માતા છું હું તપુનો બવાળો છું લ્યા હું કહું છું હું નવનાથ ધુણાની માતા છું હું ગોજાની રસીલી માતા છું લ્યા હું કહું છું આજે કદાચ ભલભલા માણસ હોય કદાચ ગોજાની સટ મારે તો 4 દાડા ઊભા ના થાય હું કહું છું હું બાવાની માતા છું જો કદાચ 1 કિલો ગોજો લાવું છું બેઠી બેઠી ના ફૂંકું મારું નામ બાવાની મારી સુખરામની શિકોતર આવો મારી માતા પેલા જોગી ગુણા અને હું કહું છું હું માતા બોલી જેલી છું કદાચ જેદાડે મારો મેળો મોટો ભરેલો બેઠો છે હું કહું છું તંદાડે કદાચ જો જગત દોતી છે અને જો કદાચ ગાદી ઉપર જો કાળી નાગણી થઈને ના બેહું તો મારું નામ શિગોતર ને અને કદાચ જો ચીબરી બની અને એ ટાઈમે જો મારા બાવાના ગભે ના બેહું તો મારું નામ શિગોતર ને આવો મારો વેણ પડ્યો છે જો પાર ના પાડો તો મારું નામ માતા ના કહેવાય હું કહું છું જગત ને ખબર હું પડે કે જગતમાં માતાઓ ચમ ચમ છે હું કહું છું ભાઈ છે બાવાળો ઘણા જગતમાં હોય છે કુદાડો અગરબત્તીનું ઠૂંઠું ના કરીને માં ઓમ કરી દે એમ ના કરે હું કહું છું એના માટે ખોળીએ ખપાવો પડે ભાઈ હું કહું છું વિશ્વા ભરોહો પૂરો આગળ વાત કરીને કે ભીખ માંગતા થઈ જો લુગડો હગું ના રહે તોય તમે માતાનો વિશ્વાસ ના ભૂલો એનું નામ ના ભૂલો તો માતા છે હું કહું છું જડબાના જોરે બોલે માતા નથી પણ કદાચ આટલે જ નો આવીશું તો તમારી માતા જરૂર નોરો ના સિંધાયો હું કહું છું કે જો તમારો કરાખરીનો ખેલ હોય અને જો વગર વકે જો કદાચ તમારો કોઈ કોલર પકડે વગર વકે જો તમારો કોઈ કોલર પકડે બરોબર હું બાવાની માતા બોલતી છું હું કહું છું ભાઈ તમારો વોક ના હોય અને ઘર બજાર વચોવચ હોય અને જો તમારો કોલર પકડે અને જો હોજે ઘેર જાય એના પહેલા તો ઘેરથી હમાસર જો કદાચ આખું ઘર ધૂમતું ના વસ્તીમાં બેઠી છું પણ કદાચ કોઈ હોશિયારી કરતું હોય તો કહું છું મારા ચમત્કાર ભણા તમે જોયા છે કોઈ હોશિયારી કરતું હોય હાથું તો 70 ધૂણાવું છું સભામાં પણ એવા ખોટા પુરાવા મારા સમય સિવાય નહીં બનાવતી કોઈ હોશિયારી મારતું હોય ને કદાચ કોઈ એટલું હોમે પડી જાય તો બનાવું છું ભાઈ સભાવાળો ભાઈ કદાચ મારી વળતીના કદાચ થોડો ઠપકો આલો છે જેને વિડીયો ઉતારવો હોય એ ઉતારી દેજો કોઈ ભૂવા કેક નાખી પણ મારે કહેવાની એ છે શું કહું છું જગતમાં ફરજો દુનિયામાં ફરજો તમે ગમે એવી માતા જબરી છો ધૂમતા શું કહું છું ભોળિયો નાથ હજી એ ઘડી વાર બેસી રહે હું ભોળિયાનાથની મોરગણ માતા જ છું ભોળિયાનાથને મોરે કરું છું અને પછી જ બોલું છું શું કહું છું અને મારું છોકરું ભોળિયાનાથનું સેવક છે શું કહું છું તે સભાવાળો જગતમાં જાજો દુનિયામાં જાજો પણ તમારા માવિતરને પહેલા મોટું માનજો શું કહું છું મારી માતાની સદાય એ છે ઘર સભાએ કહું છું શું કહું છું તમારા માવિતર તમારા મા બાપને મોટું માનજો એને પહેલા પગે લાગજો શું કહું છું તમારી કુળદેવી બેઠી હોય ઘડી વાર 100 બેઠી
હે તમારા પાસે હવા હો ઝાપડીઓ માયલી કોઈ બેઠી હોય જબરી હોય છો બેઠી બાવાની માતા બોલતી હોય તો પેલા તમારા માવિતરને નમજો હાચા ઓતેડાથી નમજો અને પછી તમારી કુળદેવીને નમજો જો જગતમાં ચોય નમવું નહીં પડે એવી મારી માતાની કાળજી છે હું કહું છું હે તમારા ખોટા ભુવાઈ ની બેહારવા પડે હે કે ખોટા દેવાળે તમારા ઘેર નહીં વળે ભાઈ હે કોઈ દાડો કોઈનું ખોટું કરજો મત ખોટામાં ભાગ રાખજો મત હે તમારે કદી કોઈ જબરો ભુવાજી ભુવો બોલાવો નહીં પડે શું કહું છું મને ખોટું કહેતા નહીં આવડતું જે કહેવું હોય કોઈનું ખાતી નહીં કોઈનું લેતી નહીં કોઈના બાપની લાસારી રાખતી નહીં શું કહું છું હે જો ખાધું હોત તો આવા ધારાસભ્ય જે બનાવીનો છે ઘણા કરીને છે તો મોટા બંગલો વધીને બેઠી હોત પણ એ જ મારા પતરાવાળા ધોણામાં બેઠી છું શું કહું છું મારું મઢ નાનું છે પણ આજે મારા પરચા મોટા છે શું કહું છું દુનિયાનું ભણતર પૂરું થઈ જાય દુનિયાના એકડા પૂરા થઈ જાય બાવળિયા એટલે મારો એકડો ચાલુ થાય છે અને કોઈ દાડો કોઈનું છેડેલું તો છેડતી જ નહીં શું કહું છું કોકનું છેડેલું હોય એમાં આપણે છેડતે ના ભાવે એ ભાઈ જો ભુવા જાગા છે બાપા તમારા વાજિંત્ર વાળાને મજા બાપા હો કોઈ બોલી હોય ના બોલી હોય સાઉન્ડ વાળા કેમેરા વાળા ભાઈ તમારે મજા બાપા હું શિવકરણના ઓતેડાની માતા મજા બોલું બાપા શું કહું છું ભાઈ લો ભાઈ મારી માતાના ભાવથી રોમ રોમ છે બાપા ધૂણો અને મજા કરો મારી બાઈએ ગુને હળ કુંવાસી હવને મજા બાપા શું કહું છું લે ભાઈ રોમ રોમ કન્યાયો ભણો દેવી એવું બોલી જગતમાં ગમે તેવા દેવે જાવ પણ દુનિયામાં એક કહેવત કહેવાય છે ઉમરાવાળી રાજી હોય તો જ ડુંગરાવાળી રાજી થાય આ તો બધા આપી દે જન લેવા કુણાલ ભુવા ઓ કુણાલ ભુવા લો બાપા હા ગિરીશ ભુવા મારો ભગવાન જબરો છે બધા ભગવાન પગે પડવું જ નહીં આ શું બોલું ભુવા કો જબરા છે માં જબરી છે ભુવા વાર દે ના લોબા કોણ દોડા ઉભો પાડું ઉમાજી ઉભો પાડું મેલડી જોને મેલાન ભોગવે અને મારી મેલડી જોને મેલાન મખાય પણ જેના ગળમાં પૂજાય મારી મેલડી હરે રે એના દુઃખને નારી દૂર થાય હે રમતી
બધાને ખબર જાય કે ગોગા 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 રે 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 મારું શિવપુર માધુ પાવડિયા કે ગોગા મારા વાગ જોયા પ્રભુ રે રે મારી શીખો તરાવો રમલાવો મારી ગંગા કુવાની મારી પનીનો મોમેરો બરનારી મારી અની ભુવાની શીખો તરાવનો રમલાવનો મારી વાગતો વાદો વાડી મારી ઘરિયાળી બેટીઓ વાડી રમલાવજે માં એ આનંદ મંગલ યા તોણે આમ તમે ભગવાન મજા કે હું શીખોતર મજા કહું ભાઈ મારી પહેલી મજા મારી ગાય કુંવાસી ને હોય ભાઈ કારણ કે હું કુંવાસી નું જેરું છું અનિલની માતા છું ભયા બધા ખોટ વદર કદી ધૂણી લાવી ભયા અને જે બોલી એ પૂરું પાડ્યું છે ભયા કોઈને ઘરને નજે ઉસકાઈને ડાયરેક્ટ અનિલના કોઠે આવી ભયા 24 કલાક ભેળે ફરવા વાળી માતા છું ભયા અરે બોરી હો વાળો રે તમે બોરી હો રે વાળો બોરી હો વાળો રે તમે બોરી હો વાળો બોરિયા ની શીખો કરો બોરિયો
જગડું સાવલિયાનો શિકોતર તારો તારો શિકોતર તારો જગડું સાવલિયાનો તારો એ પંચવાળો આવતા મારા ઠાકોરની કુળદેવી ચામુંડા દાદા દાદા રોમ રોમ છે ભયા ચોટીલાના ચામુંડી માતા આવીશું ભયા ભાઈ ખૂબ મજા કહું આ વેળાએ મારા ભગવાન મજા કે અને વળતા મારા ચામુંડા દાદા દાદા રોમ રોમ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના ચોટીલે ડાકલા આ ફૂલનું પરમોણ મારો શિકોતરનો ભગવાન મારો દ્વારકાનો રાજ રાખશે ભયા બરોબર કદાચ વટ વગર કદી ધોની નહીં ભયા પણ મારા ભૂએ મળે ભાઈ વેણે ઉભી રાખી જરા આસ્તે ધોનીશું બાકી હું કોઈ દાડો વટ મારો પાછો જવા દીધો નહીં ભયા કદાચ મારો ભૂવો નડો તો પણ હું માતા નોની નહીં અને કદાચ હું એના અંતરના ઓતલાની વાત જોડવા વાળી માતા છું બરોબર 24 કલાક ભરી રહેવા વાળી માતા છું ભયા ઘણું તો કહેતી નહીં બરોબર કદાચ મેળવીનો હંગાત કરી હું શિકોતર આવી ભયા એટલે મેળવી બોલી એટલે હું શિકોતર ના બોલી કું ભયા પણ શું એક વાત કહું ભાઈ બંધ મુઠ્ઠી હવા લાગણી રહે ભયા કાકા જે છે આ તમને કીધું એનું પરમણ તમે રાખજો ફેદવા જાઓ તો જાદુ નીકળશે બરોબર પણ એ જ ધણી તમારા પગમાં આવી નમશે આ મેલડી બોલી ના શિકોતર બોલી ભયા જો વળતા મારા શિકોતરના દાદા દાદા રોમ રોમ છે ભયા ભાઈ જેવો જેવો ભાવ એવું તમારું પરમાણ ભાઈ મારો દ્વારકાનો રાત રાખશે ભયા જો વળતા મારા શિકોતરના દાદા દાદા રોમ રોમ છે ભયા Oh